Okay, what correct regarding the Huntington's chorea? Correct, so that is trinucleotide repeated. Yes, there is loss of function type of mutation. No, there is a gain of mutation. Okay, the Huntington's માં gain થાય abnormal CAG. Okay, cage માં hunt કરી. Okay, and abnormality mutation in 4p માં થશે. Okay, તો autosomal dominant cage hunt માં cage કરી gain of function. Okay, chromosome 4p. Okay, and it is early onset 2 to 3 decades. Okay, treatment haloperidol and tetrabenazine. કજ હેલોપેરિડોલ ટેટ્રાબેનાઝીન. ઓકે, બીજા આરે જોઈ જ લે કેમ કે બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, હન્ટિંગ્ટન કોરિયા કેજ અફેક્ટિવ ડિસઓર્ડર હે. ઓકે, પછી માયોટોનિક ડિસ્ટ્રોફી ક્રોમોઝોમ 19 હમણાં જ કીધું હતું. સીટીજી મસલ લોસ કાર્ડિયક અરિથમા કેટેરેક્ટ હશે. ઓકે, ફ્રન્ટલ બાલ્ડિંગ. ઓકે, ફ્રેજાઇલ એક્સ સિન્ડ્રોમ દેટ ઇઝ સીજીજી. તો ફ્રેજાઇલ ઇઝ સીજીજી, માયોટોનિક સીટીજી. ઓકે, તો મેન્ટલ રિટાર્ડેશન લાર્જ ઈએલ જો મેક્રો ઓર્કિડિઝમ ઇન મેલ. ઓકે, પછી ફ્રીડ્રિક્સ અટેક્સિયા ફ્રેન્ડ કો બોલા ગા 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 ગા. પ્રોગ્રેસિવ અટેક્સિયા ડિસઆર્થ્રિયા હાઇપરટ્રોફિક કાર્ડિયોમાયોપેથી. ઓકે, હાઇપરટ્રોકાર્ડિયોમાયોપેથી ડિસઆર્થ્રિયા પ્રોગ્રેસિવ અટેક્સિયા અને સ્પાઇનોસેરેબ્રલ અટેક્સિયા ટાઈપ 1 એ છે સ્કેજ. એમાં કેચ કરશું સ્પાઇનોસેરેબ્રલ અટેક્સિયા ટાઈપ 1. એમાં પ્રોગ્રેસિવ અટેક્સિયા ડિસઆર્થિયા ડિસ્પેન્ટ્રિયા. આ બધા જોઈ લો રિપીટ ડિસઓર્ડર કયા કયા છે. ટ્રાઇન્યુક્લિયોટાઇડ. વિચ ઓફ ધ ફોલોઈંગ સ્ટેટમેન્ટ ટ્રુ અબાઉટ ધ પેથોલોજી ઓફ એક્લેઝિયા કાર્ડિયા? તો શું છે? દેર ઇઝ અ રિલેક્સેશન. નો, દેર ઇઝ ઇનકમ્પ્લીટ રિલેક્સેશન. આમાં ખાલી રિલેક્શન લખ્યું, ઇનકમ્પ્લીટ રિલેક્શન થઈ જશે. ઇનકમ્પ્લીટ રિલેક્સેશન ઓફ ધ દેર ઇઝ અ ડિફેક્ટિવ લખ્યું એબસેન્ટ પેરાલાઇસ, નોટ એબસેન્ટ હશે. ઓકે, ધ્યાન રાખો વર્ડમાં ડિફેક્ટિવ એબસેન્ટ હે. ઇનકમ્પ્લીટ રિલેક્સેશન થઈ જાય. ડિક્રીઝ રિલીઝ ઓફ એનો વીઆઈપી ઇન ધ ડિસ્ટલ પાર્ટ ઓફ ધ ઇસોફેગસ. યસ, એટલે શું ઇન્હિબિટરી ન્યુરોન ડિજનરેટ થઈ જશે. ઇન્ક્રીઝ ધ એલિયસ ટોન. ઓકે, જે ઇન્હિબિટરી ન્યુરોન ડિજનરેટ થઈ જશે તો એલિયસ ટોન વધી જશે. અને ઇન્ક્રીઝ ટોન ઓફ એલિયસ ઇઝ કીધું, ઇન્ક્રીઝ લોસ ઓફ ટોન, ડિક્રીઝ રિલીઝ ઓફ નાઇટ્રિક ઓક્સાઇડ એન્ડ વીઆઈપી. ઓકે, અને નોર્મલી એનો એન્ડ વીઆઈપી સિક્રેટેડ બાય ધ ઇન્હિબિટરી ન્યુરોન ઓફ ધ ઓર્બેક્સ પ્લેક્સસ ઇન ધ ડિસ્ટલ ઇસોફેગસ. ઓકે, ધીસ લીડ ટુ રિલેક્સેશન ઓફ ધ લોઅર એસોફેજિયલ સ્પિન્ક્ટર, ડિજનરેટ થઈ જશે, ઇન્ક્રીઝ એલિયસ ટોન. તો ટ્રાયડ જોઈએ, ધેર ઇઝ ઇનકમ્પ્લીટ રિલેક્સેશન ઓફ ધ, શું કીધું? ઇનકમ્પ્લીટ રિલેક્સેશન કીધું, ઇન્ક્રીઝ ટોન ઓફ એલિયસ અને અબસેન્ટ પેરેસ્ટાલ્સિસ. ઓકે, આ ટ્રાયડ એકદમ રટી મારો. દેટ ઇઝ ઇનકમ્પ્લીટ રિલેક્સેશન ઓફ ધ લોઅર એસોફેજિયલ સ્પિન્ક્ટર. ઓકે, ઇન્ક્રીઝ ટોન અને absent peristalsis, not a defective absent peristalsis. A patient present with a midline swelling, biopsy reveal orphanenia hai. This is papillary. Okay, orphanenia dekha, this is papillary. એમાં જોઈએ orphanenia. ઓકે, પછી જોઈએ 51 year female. Which of the following investigation? The investigation ની વાત કહીએ અને જોઈએ આ કયું દેખાય છે. ઓકે, એમાંથી તો એટલું નથી ખ્યાલ, તો વાંચશું. ઓકે, હેમેટુરિયા ક્લિનિક એક્ઝામિનેશન he was normotensive pedal edema, hematuria, no glyceria and creatine 9. renal biopsy shown below. કયું છે આ? તો જોઈએ આમાં ક્રિસેન્ટ દેખાય. ઓકે, સો એટલું દેખાણું નહીં પણ જોઈએ ક્રિસેન્ટ. ઓકે, ક્રિસેન્ટ્રી કે આવી રીતે ક્રિસેન્ટ હોય. ઓકે, ધીસ ઇઝ ક્રિસેન્ટ. ઓકે, યસ, અહીંયામાં દેખાય ક્રિસેન્ટ. ક્રિસેન્ટ્રી છે દેટ ઇઝ આરપીજીએન. ઓકે, આરપીજીએનમાં ક્રિસેન્ટ દેખાય. સસ્પેક્ટેડ આરપીજીએન એમાં એન્ટી-જીબીએમ એન્ટીબોડી ટેસ્ટિંગ. ઓકે, એન્ટી-જીબીએમ એન્ટીબોડી ટેસ્ટિંગ કરશું. એન્ટી-જીબીએમ. ઓકે, પછી આ જોઈએ કે 50 year old મેન હતો પ્રેઝન્ટ વિથ રેટ્રોપેરિટોનિયલ માસ. બાયોપ્સી ફ્રોમ ધ લીઝન ઇઝ સોન ઇમેજ બિલો. મોલેક્યુલર બાયોપ્સી રિવીલ્ડ ટ્રાન્સલોકેશન 12-16. વોટ ઇઝ ધ મોસ્ટ લાઇકલી કન્ડિશન? ઓકે, રેટ્રોપેરિટોનિયલ માસ છે અને બાયોપ્સીમાં આપણે માઇક્રોસ્કોપિક એનો 12-16 અને આવું દેખાય તો સેમ છે. દેટ ઇઝ મિક્સોઇડ લાઇપોસાર્કોમા. ઓકે, મિક્સોઇડ લાઇપોસાર્કોમા રેટ્રોપેરિટોનિયલ આમે મોસ્ટ કોમન છે. ઓકે, મોસ્ટ લાઇપોસાર્કોમા મોસ્ટ કોમન સાર્કોમા. 5-6 ડિફેક્ટમાં ડિપ્સ ઓફ ટિશ્યુ છે. ઓકે, અને કયું ટ્રાન્સલોકેશન 12-16. ઓકે, લાર્જ ફ્રાયેબલ ઇરેગ્યુલર વેજીટેશન ઓન ધ હાર્ટ વાલ. ઓકે, લાર્જ કીધું છે લાર્જ ફ્રાયેબલ ઇરેગ્યુલર વેજીટેશન ધ ઇન્ફેક્ટિવ એન્ડોકાર્ડાઇટિસમાં જોવા મળે. ઓકે, લાર્જ ફ્રાયેબલ એરોટિક એન્ડ માઇટ્રલ બાર મોસ્ટ કોમનલી અફેક્ટેડ. ઓકે, એરોટિક માઇટ્રલ બાર મોસ્ટ કોમનલી અફેક્ટેડ. આ તો આપણે લખી જોઈશું. ઓકે, 23 year old male presented with history of fatigue and tiredness. ફટીક ટાયર્ડનેસ થઈ ગયું હોય. ઇન્વેસ્ટિગેશન નિફાટ હિમોગ્લોબિન 9. ઓકે, થોડી એનેમિક છે, એમસીવી વધારે છે અને પેરિફેરલમાં મેક્રોસાઇટિક આરબીસી, હાઇપર સેગમેન્ટેડ ન્યુટ્રોમેગેલોબ્લાસ્ટિક છે. તો કયું હશે? વિચ ઓફ ધ ફોલોઈંગ મોસ્ટ લાઇકલી? 23 year old ફટીક ટાયર્ડનેસ કઈ હશે વધારે? ઇટિયોલોજી. ઓકે, વિચ કેન બી, આમાં બધાને દેખાય આમાં બધા ડિક્રીઝ થશે પણ ક્લિનિકલ ફાઇન્ડિંગ કે ક્રોનિક એલ્કોહોલિઝમ. ઓકે, શું છે? કારણ કે મેક્રોસાઇટિક આઈકા આરપેસ એન્ડ્રોફિલ ઇમ્પોર્ટન્ટ ફીચર ઓફ ધ મેગેલોબ્લાસ્ટિક એનિમિયા
અને એ વધારે જોવા મળે ક્રોનિક એલ્કોહોલિક્સમાં. ઓકે, એમાં ફોલિક એસિડ ડિફિશિયન્સી થઈ જશે એટલે ફોલેટ ટ્રેપ થઈ જશે. પછી એક્સેસ યુરિન લોસ, ડિક્રીઝ ફોલેટ મેટાબોલિઝમ અને ઇનએગ્યુરેટ ડાયટરી ઇન્ટેક. ઓકે, અચ્છા. અને હિસ્ટ્રી ઓફ પ્રોલેપ્સિંગ રેક્ટલ માસ, પેઇનલેસ રેક્ટલ બ્લીડિંગ. ઓકે, પેઇનલેસ રેક્ટમ બ્લીડિંગ અને પ્રોલેપ્સિંગ માસ હોય નથિંગ બટ જ્યુવેનાઇલ પોલિપ. જ્યુવેનાઇલ પોલિપમાં શું હોય? આ દેખાય છે પોલિપ, ધીસ ઇઝ જ્યુવેનાઇલ. ઓકે, પ્યુર જગર નહીં, જ્યુવેનાઇલ. ઓકે, યાદ રાખજો જ્યુવેનાઇલ. 5 વર્ષનું કીધું એટલે નાનું 5 year old ચાઇલ્ડ. હિસ્ટ્રી ઓફ પ્રોલેપ્સિંગ રેક્ટલ માસ, પેઇનલેસ કીધું હે, પેઇનલેસ. સિસ્ટિકલી ડાયલેટેડ ક્રિપ્ટ્સ એન્ડ ગ્લેન્ડ, જ્યુવેનાઇલ પોલિપ્સ. ઓકે, 20-year-old patient presented to the clinic with history of malabsorption, diarrhea, poor appetite. Okay, biopsies of crypt hyperplasia, villi hypertrophy. આ તો વિલ્સન જેવું લાગે, સોરી સિલિયાક જેવું લાગે છે. ક્રિપ્ટ્સ, villi, CD8 T cells in the lamina propria. This is celiac disease. Okay, HLA DQ2 DQ8 anti-endomysian anti-TTG. Okay, anti-endomysial anti-TTG antibody HLA DQ2 DQ8. Okay, દેખાય સિમ્પલ. ઓકે, પછી આ fever, rash and swelling of her hand and feet since 5 days. There is a desquamative skin rash, edema of the hands, feet, arrhythmia, palm cell, oral arrhythmia and cervical lymphadenopathy. કાવાસાકી દેખાય, મિકોક્યુટેનિયસ લિમ્ફ નોડ સિન્ડ્રોમ, ધીસ ઇઝ કાવાસાકી. એવા જોઈએ કયા કયા ફીચર? તો ફીવર હોય, કંજક્ટાઇવલ, ઓરલ અરિથિમા, બ્લિસ્ટરિંગ એડિમા ઓફ ધ હેડ એન્ડ ફીટ, એરિથિમા ઓફ પામ એન્ડ સોલ, ડિસ્કોમેટિવ રેસ અને સર્વાઇકલ લિમ્ફેડેનોપેથી. આ બધા જોવા મળે. અને નોન પુરુલેન્ટ હોય. ઓકે, નોન પુરુલેન્ટ યાદ રાખજો. medium to large vessel, children less than 4 years. Okay, effacement. So effacement are the minimal change. This is effacement of food process. Thrombosis is initiated by, yes, યાદ રાખજો, thrombosis કોણ કરે? endothelial injury થાય. ઓકે, initiated by endothelial injury. Thrombosis, formation of blood clot અને 3 primary abnormality, virtual triad, endothelial injury, most important છે endothelial, stasis or turbulent blood flow, hypercoagulability. endothelial injury, stasis અને hypercoagulability. Okay, a middle-aged man, woman present with thyroid swelling, blood test elevated, TSH level. Okay, TSH level વધારે હોય તો T3 T4 ઘટે, ઓછું જોઈએ. ઓકે, T3 T4 ઓવર હશે. ઓકે, અને એટલે આ કેસ છે આપણો હાઇપોથાઇરોઇડિઝમ વાળો થશે કારણ કે TSH વધારે છે. ઓકે, પછી TSH લેવલ મોર અને the presence of thyroid peroxide antibody. Okay, TPO antibody is histological exam reveal the presence of Hurthal cell, which is the most commonly Hurthal cell હોય, that is Hashimoto માં દેખાય. Okay, clinical scenario, presence of Hurthal, Hashimoto, autoantibody against thyroglobulin, thyroid peroxide, diffuse enlargement of the thyroid gland. Okay, આ દેખાય. ઓકે, પછી 52 વર્ષની મહિલા હતી, એબ્ડોમિનલ પેઇન, નોઝિયા, વોમિટિંગ. ઓકે, મેક્રોસાઇટિન, હાઇપર સેગમેન્ટેડ ન્યુટ્રોફિલ, વિટામિન B12 જેવું લાગે અને રિવીલ છે એટ્રોફિક ગેસ્ટ્રાઇટિસ, ધીસ વિટામિન B12. પર્નિશિયસ એનિમિયા. ઓકે, એબ્ડોમિન, નોઝિયા, એટ્રોફિક ગેસ્ટ્રાઇટિસ. ઓકે, સજેસ્ટિવ ઓફ પર્નિશિયસ એનિમિયા વિચ ઇઝ એસોસિએટેડ વિથ એટ્રોફિક ગેસ્ટ્રાઇટિસ, B12, પર્નિશિયસ B12. ઓકે, 35-year-old woman માસ સોડ મ્યુસિન પૂલ્સ એન્ડ ફેન્ટ ન્યુક્લિયર. મ્યુસિન હોય તો મ્યુસિનસની વાત કરે, પણ એવું તો નહીં આપે મ્યુસિન પૂલ ને મ્યુસિનસ એટલે એનો કહેવાય કોલોઇડ. કોલોઇડને જ કહેવાય મ્યુસિનસ અને એમાં દેખાય આવી રીતે. ઓકે, લેક્સ ઓફ મ્યુસિન દેખાય, ધીસ ઇઝ મ્યુસિનસ કાર્સિનોમા, પણ યાદ રાખજો કોલોઇડલ કાર્સિનોમા. ઓકે, તો આ પેપિલરીમાં દેખાય, ધીસ ઇઝ મેડ્યુલરી કાર્સિનોમા ઓફ થાઇરોઇડ, ધીસ ઇઝ ઇન્ડિયન ફાઇલ પેટર્ન, ઇટ ઇઝ લોબ્યુલર. ઓકે, આ ફાઇબ્રોવાસ્ક્યુલર રેપિડલી પ્રોલિફરેટિંગ ઇપિથેલિયલ ટ્યુમર, આ પેપિલરી કાર્સિનોમા. ઓકે, પછી વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ ટ્રુ અબાઉટ ધ પેથોજેનિસિસ ઓફ હિર્સ્પ્રુમ. હિર્સ્પ્રુમ તો શું છે? ફેલિયર ઓફ માઇગ્રેશન ઓફ ન્યુરલ ક્રેશ સેલ્સ. ઓકે, એના લીધે થઈ જાય. ઓકે, પછી પ્રીમેચ્યોર એજિંગ ઇન વર્નર સિન્ડ્રોમ. તો એમ શું થાય? વર્નર સિન્ડ્રોમમાં પ્રીમેચ્યોર એજિંગ શું કામ થઈ જાય? કારણ કે ડિફેક્ટ ઇન DNA હેલિકેસ. ઓકે, ડિફેનિક હેલિકેસના લીધે. ઓકે, DNA હેલિકેસ ઇન્વોલ્વ ઇન DNA રેપ્લિકેશન એન્ડ રિપેર, અને જો એની ડિફેક્ટ થઈ જશે તો વર્નર સિન્ડ્રોમમાં થઈ જશે પ્રીમેચ્યોર એજિંગ. ઓકે, wrist joint है, swelling in the wrist joint, spindle shape and palisading of the nuclei and varicose bodies. ઓકે, આ શ્વાનોમાની વાત થઈ રહી છે. ઓકે, સ્પિન્ડલ છે, પેલિસેડિંગ ન્યુક્લિયસ શ્વાનોમાં. સ્પિન્ડલ સેલ, એન્ટોની લોટ ઓફ સેલ, એન્ટોની એ મતલબ લોટ ઓફ સેલ, એ મતલબ ઓછા. આ દેખાય, ધીસ ઇઝ વેરાકોય બોડીઝ. વેરાકોય બોડીઝ શ્વાનોમાં NF2R એસોસિએટેડ છે. ઓકે, NF2 શ્વાનોમાં એસ લખેલું 2. ઓકે, શ્વાનોમાં એસ લખેલું તો 2 કરી દેવાનું. ઓકે, પછી ધ બી સેલ આર ઇન્વોલ્વ ઇન ધ પ્રોડ્યુશન, બી સેલ આર ઇન્ડ્યુસ્ડ ટુ પ્રોડ્યુસ IgE by which of the following? તો
તો ઇન્ટરલુકિન 4. ઓકે, ઇન્ટરલુકિન 4 સ્ટિમ્યુલેટ ધ બી સેલ ટુ ડિફરન્શિએટ ઇન્ટુ IgE. ઓકે, આપણે શું પાંચમું નથી, આ ચોથું છે. ઓકે, ચોથું યાદ રાખજો. ધ લાઇનિંગ ઇપિથેલિયમ of the respiratory tract in middle-aged men who is chronic smoker shows a change of columnar to stratified squamous. Okay, and depicted image below the change columnar to stratified squamous માં થાય. This is metaplasia. Okay, કેમાં થયું? columnar થી stratified squamous epithelium. Defined as change. This metaplasia થઈ ગયું है. It defined a reversible change which one differential cell replaced by another. ગ્રાફ્ટ ફોર આઇડેન્ટિકલ હોય, એકદમ આઇડેન્ટિકલ. આઈસો મતલબ એક જેવા, આઈસો આઇડેન્ટિકલ. હિસ્ટોલોજી ઓફ રીપરફ્યુઝ એમઆઈ માયોકાર્ડિયમ રીપરફ્યુઝ હોય, ઇઝોનોફિલિક કોન્ટ્રાક્શન બેન્ડ જોવા મળે, રીપરફ્યુઝમાં કોન્ટ્રાક્શન બેન્ડ જોવા મળે. ઓકે, ઓલ ટ્રાન્સ રેટિક્યુનિક એસિડ અને ટ્યુમર દેટ ઇઝ એસોસિએટેડ વિથ વિચ ઓફ ધ ફોલોઇંગ. ઓલ ટ્રાન્સ હોય તો પીએમએલ રારા ઇઝ એસોસિએટેડ વિથ ધ ઓલ ટ્રાન્સ રેટિનોઇક એસિડ. ઓકે, પછી 12-year-old ચાઇલ્ડ હતું. ઓકે, અને એક્ઝામિનેશન સર્વાઇકલ લિમ્ફેડેનોપેથી હતું. લિમ્ફ નોડ બાયોપ્સી ઓફ ધ ફોલોઈંગ. ઓકે, આવી રીતે દેખાય. વોટ ઇઝ ધ પ્રોબેબલ ડાયગ્નોસિસ? આ કેઝિએટિંગ રેન્યુલોમાં દેખાય છે. કેઝિએશન થઈ ગયું, એન્ડ ધીસ એસોસિએટેડ વિથ ધ ટીબી આર એસોસિએટેડ. ઓકે, કેઝિએટિંગ રેન્યુલોમાં. ઓકે, આ કયું છે કે 30-year-old વુમન હતી. હિસ્ટ્રી ઓફ ડિસ્નિયા, ક્રોનિક કફ, સ્પુટમ, વિઝિંગ, ડાયડ ઓફ રેસ્પિરેટરી ફેલિયર ફોલોઈંગ અ બાઉટ ઓફ લોબર ન્યુમોનિયા. ઓકે, શી વોઝ નોટ સ્મોકર. લંગ ઓટોપ્સી કરી તો શું હશે કોઝ? આ દેખાય છે. દેટ ઇઝ પેન એસિનાર એમ્ફાઇસેમા દેખાય. ઓકે, ધીસ ઇઝ પેન એસિનાર એમ્ફાઇસેમા કોઝ બાય આલ્ફા 1 એન્ટ્રીટ્રિપ્સિન ડેફિશિયન્સી. ઓકે, ડેફિશિયન્સીના લીધે થાય પેન એસિનાર. ઓકે, હવે આ જોઈએ કયું છે. આઈડેન્ટિફાય ધ મોડ ઓફ ઇનહેરિટન્સ કીધું. ઓકે, તો એક જનરેશન પહેલાં તો જોઈ લો, જનરેશન સ્કીપ નથી થતી. ઓકે, અને મેલ ફિમેલ બંનેમાં ઇક્વલ જ છે, મેલ રીતે ફિમેલ રીતે. તો આ ઓટોઝોમલ છે, એક જનરેશન સ્કીપ ન થતી, તો ડોમિનન્ટ, ઓટોઝોમલ ડોમિનન્ટ. ઓકે, પછી નેક્સ્ટ 2021. ઓકે, શું હે? 70-year-old પેશન્ટ પ્રેઝન્ટેડ વિથ કફ ફર્ટિબિલિટી, વેઇટ લોસ, ડાયગ્નોઝ વિથ સ્કેમસ સેલ કાર્સિનોમા. ઓકે, ધ રિસેક્ટેડ સ્પેસિમેન ઓફ હાઇલર લિમ્ફ નોડ 1 centimeter in size સો બ્લેક પિગમેન્ટ. ઓકે, બ્લેક પિગમેન્ટ જોવા મળ્યું. બ્લેક તો કાલા મતલબ એન્થ્રાકોટિક. બ્લેક કાળા એન્થ્રાકોટિક ખબર છે શું કરે? કાર્બન પાર્ટિકલ આઇલેન્ડ ફીણ એન્થ્રાકોસિસ કરે. ઓકે, બ્લેકનિંગ ઓફ ધ લંગ ટીસ્યુ એન્થ્રાકોસિસ. ઓકે, આ તો જોઈને ખબર પડી. જોઈએ કે ઇકોઝ પરફોર્મ સજેસ્ટિવ ઓફ માઇટલ રિગર્જિટેશન, મોસ્ટ લાઇકલી લીઝન્સ ઓન ઇન હિસ્ટોપ્લેથોલોજી સાઇડ. કયું છે આ? ધીસ એસ્કોફ બોડી દેખાય. ઓકે, એક્યુટ રોમેટિક ફીવર સજેસ્ટ કરે. માઇગ્રેટરી આર્થરાઇટિસ, પેન, સિસ્ટોલિક મર્મર, માઇટલ રિગર્જિટેશન, એક ARF એસ્કોફ બોડી જોવા મળે. ઓકે, પછી જોઈએ મેસિવ સ્પ્લિનોમેગાલી હતી. મોસ્ટ સેન્સિટિવ ઇન્વેસ્ટિગેશન. આ શું? બ્લડ વર્કર્સ ઓફ ફોલોઈંગ ફાઇન્ડિંગ. અને આમાં શું છે? તો એનિમિયા જોવા મળ્યું, લ્યુકોસાઇડ કાઉન્ટ આટલા છે, આ બધું ઓલી થઈ ગયું. માઇલોડિટેટ રેશિયો 18.1. ઓકે, તો કયું છે આ? 30-year-old male combined fatigue for the past 1 year. ઓકે, એટલે ક્રોનિક છે. ઓકે, દેટ ઇઝ ક્રોનિક હશે CML. તો ફટીક, સ્પિલોનોમેગલી અને પેરિફેરલ બ્લડ સ્મિયર ફાઇન્ડિંગ સજેસ્ટિવ, કારણ કે માઇલોઇડ વધારે છે તો CML. ઓકે, CML. અને એમાં આપણે શું કીધું? એની મોસ્ટ સેન્સિટિવ ઇન્વેસ્ટિગેશન કીધું તો ફિશ PCR, BCR ABL જીવનું ફ્યુઝન, ફિશ અને PCR, ફિશ PCR CML. તો યાદ રાખજો, CMLમાં ફિશ અને PCR, ફિશ એન્ડ PCR. Girl presented with a short stature, webbed neck, thick calves, shield-shaped chest, swelling at the ankle, shield-shaped chest, neck, thick calf, increased carrying angle. What is the Turner? છે classical feature of the Turner. આ બધા ફીચર હે, shield-shaped ને increased carrying angle ને બધું. Patient occupational exposure of the benzene. ઓકે, બેન્ઝીન હોય ને, then occupational prejudice કો બેન્ઝીન લ્યુકેમિયા કરે. બ્લેડરમાં તો બેન્ઝીડિન હોત, બ્લેડર બેન્ઝીડિન, આ બેન્ઝીન છે. તો જોવા હોય તો ઉપરથી વિનાઇલ ક્લોરાઇડ હોય, હેપેટિક એન્જિયોસાર્કોમા. પછી બીજું કયું જોઈએ અત્યારે? બેન્ઝીન AML કીધું, અને બેન્ઝીડિન તો બ્લેડર પણ એનાથી અત્યારે. ઓકે, બેરિલિયમ તો લંગ કાર્સિનોમા કરે, કેડમિયમ પ્રોસ્ટેટ કરે. ઓકે, કઈ વાંધો. આયરન ડેફિશિયન્સી એનેમિયા, વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ ઇન્ક્રીઝ એક્સેપ્ટ. ઓકે, તો આયરન ડેફિશિયન્સી એનેમિયા હોય તો ટ્રાન્સફર સેચ્યુરેશન ઘટે, આયરન બાઇન્ડિંગ કેપેસિટી હોય. ઓલ ઓફ ધ ફોલોઈંગ ઇન્ક્રીઝડ એક્સેપ્ટ આયરન ડેફિશિયન્સી. સોરી. ઓકે, ટ્રાન્સફરિંગ સેચ્યુરેશન ઘટે, ફેરેટીન એ બધું ઘટે, પણ આમાં RBC પ્રોટોપોર્ફાયરિન કીધું એ વધશે. ઓકે, ટોટલ આયરન બાઇન્ડિંગ કેપેસિટી વધશે ને
ફેરિટીન સોલ્યુબલ રિસેપ્ટર એ વધશે, પણ શું નહીં ઘટશે? ટ્રાન્સફરન્સ સેચ્યુરેશન. મસ્ત ક્વેશ્ચન હતું તો. ઓકે, આરબીસી પ્રોટોપોરફાયરિન વધે તો ટીઆઈબીસી વધે, ફેરિટીન સોલ્યુબલ રિસેપ્ટર ઇઝ ઓલ્સો ઇન્ક્રીઝ.